નમસ્કાર મિત્રો, હું છું ભૂમિકા talaviya. ફૂડી બીટી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું એક ઇન્સ્ટન્ટ નાસ્તો જે 1 થી 2 મિનિટમાં તૈયાર થઈ જાય છે, જેનો ટેસ્ટ નાના બાળકો તેમજ મોટા બધાને જ પસંદ આવે છે. તેમજ આ નાસ્તો ડાયટિંગ કરતા લોકો પણ ખાઈ શકે છે, જે પચવામાં ખૂબ જ હળવો તેમજ તેનો ટેસ્ટ પણ સુપર ટેસ્ટી છે. તેમજ આ નાસ્તો બનાવવામાં મેં અહીં એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સનો ઉપયોગ કર્યો છે. તો આ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ શું છે તે જોવા માટે લાસ્ટ સુધી વિડીયો જોજો. તો આ છે એક નવી જ આઈટમ, મસાલા મમરા. તો આ મસાલા મમરા બનાવવા માટે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે તો એ આપણે જોઈશું. કે એના માટે 150 ગ્રામ મમરા, 1 લીંબુનો રસ, 1 મરચું, મરચાંની જગ્યાએ તમે મરચીનો પણ ઉપયોગ કરી શકો છો, હળદર, મીઠા લીમડાના પાન અને સંચળ પાવડર. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એના માટે સૌપ્રથમ ગેસ ચાલુ કરીશું. એક પેનમાં 2 ટેબલસ્પૂન તેલ નાખીશું. તેલને 1 થી 2 મિનિટ માટે ગરમ થવા દેશું. ડાયટિંગ કરતા લોકોને નોર્મલી પ્રોબ્લેમ હોય છે કે શું ખાવું ને શું નહીં, તો એના માટે આ એક સુપર એવી વાનગી છે જે સ્વાદમાં પણ સરસ લાગે છે અને ઝડપથી બની પણ જાય છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં નાખીશું કરી પત્તા, જે આ રીતે તતડી જવા જોઈએ. ત્યારબાદ મરચું, ત્યારબાદ ગેસ થોડો સ્લો કરી દેવાનો. હવે આપણે એમાં નાખીશું 1 ટેબલસ્પૂન હલ્દી પાવડર, 1 ટેબલસ્પૂન સંચળ પાવડર. હવે નાખી દેવાના મમરા. આ રીતે ચમચાની મદદથી સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે એમાં નાખીશું આપણું એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ, તે છે લીંબુનો રસ. નોર્મલી બધાને એવું થતું હોય છે કે લીંબુનો રસ નાખવાથી મમરા હવાય તો નહીં જાય ને, પણ નહીં, આ રીતે ધીમે ધીમે નાખતું જવાનું અને હલાવતું જવાનું. ગેસ ચાલુ જ રાખવાનો છે, બંધ નથી કરવાનો, અને આ રીતે સતત હલાવતું રહેવાનું. આનાથી મમરામાં ટેસ્ટ એક સરસ એવો ખાટો આવે છે, જે બાળકોને ખૂબ જ પસંદ આવે છે. તો તૈયાર છે આ આપણા સ્વાદિષ્ટ અને ખાટા મીઠા એવા મસાલા મમરા. તો તમે પણ મિત્રો આ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને ટેસ્ટ કેવો લાગ્યો એની કમેન્ટ કરીને જણાવજો. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. નવા રેસીપી વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તેમજ આવી નવી રેસીપી સૌથી પહેલાં જોવા માટે બેલ આઇકોનને જરૂરથી દબાવો.